वडोदरा महानगर पालिका संचालित नगर प्राथमिक शिक्षण समिति में बाळकोना प्रवेश अंगेनी समीक्षा माटेनी योजायेली बैठक में शहर भाजप प्रमुख डॉक्टर विजय शाहनी हाजरीने लईने विवाद छेड़ायो छे। गत रोज योजायेली बैठक में शहर भाजप प्रमुख डॉक्टर विजय शाह शिक्षण समितिनी मीटिंग में हाजर हता, जो कि शिक्षण समितिना कोई चूंटायेला सभ्य के सरकार नियुक्त सभ्य नहीं, तो आ बैठक में केवी रीते हाजर रही शके તે વિષયને લઈને આજે શહેર કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી કાયદાકીય પગલાં ભરવાની માંગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી। વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ગત રોજ એક સમીક્ષા બેઠક યોજાઈ હતી। આ બેઠકમાં બાળકોના પ્રવેશ અને તેઓની રૂચિ પ્રમાણે વિષય પસંદગી કરવા અંગે ચર્ચા થઈ હતી। જ્યારે આ બેઠકમાં શાસનાધિકારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને સમિતિના સભ્યો સિવાય કોઈ વ્યક્તિ હાજર ન રહી શકે તેમ છતાંય શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર વિજય શાહ બેઠકમાં હાજર રહ્યા હતા, જેને લઈને વિવાદ સર્જાયો છે। અને આજે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા અમીર આવત, પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત ભથ્થુ સહિતના કાર્યકરો મ્યુનિસિપલ કમિશનરને ગઈકાલની ઘટના અંગે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને શાસન અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગણી કરી હતી। વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિ ना बिल्डिंग में जाने कोई खानगी कंपनी होय, कोई प्राइवेट कंपनी होय, अने एमा भाजपना सह प्रमुख आईने मीटिंगो करे अने एमनी अध्यक्षता में मीटिंग थाय अने गंदा राजकारणनो अखाड़ो बनावानो प्रयत्न भाजप वाला करी रह्या छे, एने अमे सख्त शब्द में वखोड़ीए छे। तमे जुओ के आ शिक्षण समितिनी शालाओं में लगभग 4000 करता वधारे विद्यार्थीओ जे धोरण 1-8 भण्या, पण आजे 8मुं धोरण पास कर्या पछी अमने कई जवुं? કારણ કે ખાનગી શાળાઓમાં અને બીજી શાળાઓમાં તો ફીના નામે ઉઘાડી લૂંટ ચાલે છે, તો શું ગરીબ વિદ્યાર્થીઓને પોતાનું ભવિષ્ય બનાવવાનો અધિકાર નથી? માટે અમારી રજૂઆત છે કે તમે મોટી મોટી શિક્ષણના નામે વાતો કરો, કરોડોનું બજેટ હોય, ખર્ચા કરો, તાઇફા કરો, પણ આ જે ગરીબ વિદ્યાર્થીઓ છે એમના માટે ધોરણ 9, 10 અને 11 બહારના વર્ગો જ નથી, તે વર્ગો શરૂ કરો। કારણ કે બીજા રાજ્યોમાં છે, અહીંયા નથી। ગુજરાતની રાજ્ય સરકારની પણ આ ચિંતા કરવી જોઈએ। એની સાથે સાથે જે ચોથા વર્ગના કર્મચારીઓ અહીંયા બેઠા હતા ધરણા પર ને ઉપવાસ પર, એમને આ લોકોએ વચન આપ્યા હતા, પણ હજુ સુધી એ વચન પૂરા કર્યા નથી। માત્ર ને માત્ર 25-25 વર્ષથી ભાજપ સત્તામાં છે, એ ધારે તો આ વસ્તુનું નિરાકરણ 2 મિનિટમાં આવી શકે, પણ નથી। એ લોકોએ વર્ગો શરૂ કર્યા છોકરાઓના, નથી ચોથા વર્ગના કર્મચારીઓને ન્યાય આપ્યો। તો આ બધી બાબતોને લઈને કોંગ્રેસ પાર્ટી આજે આવેદનપત્ર આપ્યું છે કે મ્યુનિસિપલ કમિશનરને અમારી આવેદનપત્ર આપીને વિનંતી છે કે જે શાસન અધિકારી છે એની સામે તમે કાયદેસરની કાર્યવાહી કરો। કારણ કે આ જે મિટિંગ ગઈકાલે થઈ છે એ ભાજપના પ્રમુખ, એ ચૂંટાયેલા પદાધિકારી નથી, સમિતિના સભ્ય નથી, એ કયા હોદ્દાની રૂપે એને બેઠા છે, તો તમે શાસન અધિકારીની સામે કાયદેસરની કાર્યવાહી કરો કે એક દાખલો ઊભો થાય, નહીં તો આવનારા દિવસોમાં કોર્પોરેશનની સામાન્ય સભામાં પણ શું ભાજપના પ્રમુખ આવીને બેસશે? તો આ તો ખુલ્લેઆમ જે કોર્પોરેશનના જે રૂલ્સ રેગ્યુલેશન છે એનું ઉલ્લંઘન છે, માટે અને રાજકીય અખાડો ના બનવા દેવાય એવી અમારી રજૂઆત છે। ભાજપના પ્રમુખ પરથી મેયર માફી માંગે કે તેમના પાર્ટીના પ્રમુખે ભૂલ કરી છે, અને કમિશનરશ્રીને અમે રજૂઆત કરી છે કે તમે આમની સામે પગલાં લો જે શાસન અધિકારી છે। આ કોંગ્રેસ પાર્ટીની માંગણી છે। સબસ્ક્રાઇબ કરો ફેક્ટ ફાઇન્ડર ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો।